14 તારીખે એ હા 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 એ હા આપણે 14 તારીખનું સેટિંગ કરવાનું છે. નહીં મેર ખાય તેમ કે બિહારભાઈનો ફોન આવ્યો છે બુકિંગ રૂમ કરી દીધો. એ કરો હું તમને 5 ના 10,000 આપીશ. ના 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 ભાઈ પહેલા પેલા અમને કીધું છે 10,000 હાલવાનું ભાઈ. અરે એવું હા ચલો 15,000 ચલો. હા તો તું ભાવ ફોન કરું. હાલો હા તમારો રૂમનું યાર સેટિંગ નહીં થાય. એક ભાઈ 15,000 જેવું હાલે 15-20,000 જેવું. હા હા એટલે તમારું સેટિંગ નહીં થાય. એ હા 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 એ હા ચલો તો આપણે લખી નાખો ડેટ લખી નાખો આપણે. ડેટ ઉભા રહો 14/2/2021. ના યાર 22. ચમ એ તો ગર્લફ્રેન્ડ તો આવવા દો. અરે યાર તમારા લીધે તો આખું પેલું